Good morning, students. Now we do a little bit more practice. This is lecture 12, I think 12 or 13. Find the ratio of intensity of 2 points P and Q on a screen in a young double slit experiment when a wave from source S1 and S2 have phase difference pi by 3 and pi by 2. ગુજરાતીમાં બી આપેલું છે એટલે તમે સમજી શકશો, મુશ્કેલી નહીં પડે. ગુણોત્તર શોધવાનો છે. તો આપણે ફોર્મ્યુલા છે દીધી છે, થોડી થિયરી વિચારી રહી છે. S1 થી S2, this is S1 and S2 અને આ આપણો પોઈન્ટ છે. અને આ જે છે ફેઝ ડિફરન્સ અહીંયાથી અહીંયા વેવ આવે છે ફ્રોમ યર ટુ યર, and phase difference is pi by 3 as well as pi by 2. So this is formula based I equal to 4I0 cos square pi by 2. This is our formula. Okay. So IP, then I use 5P, and if I take IQ, then 4I0 cos square phi at point Q by 2. So this is cancelled out. So cos square phi by 2, phi p is pi by 3. So pi by 6 upon cos pi by 2. So it is pi by 2 divided by 2. So it is 4. Okay. And whole square. So this gives you cos pi by 6, as you know, root 3 by 2. And this is 1 by root 2 whole square. So root 3 by 4 into 2. So it is 3 by 2. So this is your answer. Okay. This is your answer. Two source intensity with I1 and I2 undergo interference in a double slit experiment show that I max upon I mean is equal to this one. જુદી જુદી તીવ્રતા છે. સામાન્ય રીતે યંગ ડબલ સ્લિટ એક્સપેરિમેન્ટમાં તીવ્રતા સમાન હોય, પણ અહીંયા આગળ ઇન્ટેન્સિટી તીવ્રતા જુદી જુદી છે. I max means where constructive interference taking place. I mean means destructive interference takes place. સહાયક અને વિનાશક. તો આપણે જાણીએ છીએ કે ઇન્ટેન્સિટી ઇઝ પ્રોપોર્શનલ ટુ એમ્પ્લિટ્યુડ સ્ક્વેર. આ આપણું ફોર્મ્યુલા છે બેઝિક. Intensity is proportional to amplitude square. That is our basic formula. So maximum intensity क्या મળશે? તો કે જ્યાં constructive interference, I max is corresponding to constructive. ત્યાં શું થશે? એમ્પ્લિટ્યુડનું એડિશન થશે A1 plus A2. અને I minimum જ્યાં હશે ત્યાં આગળ શું છે? A1 minus A2. તો ફર્સ્ટ મારે I1 I2 એમાંથી A1 ને A2 શોધી કાઢવા પડશે. સો I take I1 તો કે A1 and I2 is proportional to A2 square. આ શું મને આપશે? તો કે A1 proportional to root I1 and A2 proportional to root I2. આવું આપણે કરી શકીએ. રાઈટ. તો હવે A1 plus A2 ત્યાં મને શું મળશે? કન્સ્ટ્રક્ટિવ. ત્યાં મને શું મળશે? કન્સ્ટ્રક્ટિવ. તો A1 plus A2 it gives you constructive, and A1 minus A2 એ મને શું આપશે? ડિસ્ટ્રક્ટિવ. એટલે કે
વિનાશક. ઓકે, તો આના બેઝ આનો યુઝ કરીને આપણે આપણી જરૂરી ફોર્મ્યુલા લાવવાની થશે. તો આઈ મેક્સ ક્યાં હશે? તો કે પ્રપોર્શનલ ટુ એડિશન થાય ત્યાં આગળ, અને આઈ મિનિમમ ક્યાં થશે? આઈ ટેક ધ રેશિયો ડાયરેક્ટલી, કારણ કે આપણે હવે થિયરી નથી સમજતા, તો એ પ્રપોર્શનલ બદલે શું ઇક્વલ ટુ બની જશે, અને અહીંયા શું થશે? A1 માઇનસ A2 સ્ક્વેર. ઓકે, હવે A1 યસ સીધું આવી જ ગયું, એટલે જ્યાં આગળ શોધ બતાવવા આવી ગયું છે, આની જરૂર છે. પણ હજુ ધારો કે આગળ આવું આવે ઇન્ટેન્સિટીના ફોર્મમાં, તો હું A1 ની જગ્યાએ શું લખી શકું? રૂટ I1. હવે આ એડિશનલ થઈ ગયું, I1 પ્લસ રૂટ I2 અપોન રૂટ I1 માઇનસ રૂટ I2, એન્ડ ધેન ઇટ ઇઝ સ્ક્વેર, કારણ કે બંનેનો સ્ક્વેર છે કે તો ક્યારેક ઇન્ટેન્સિટીના ફોર્મમાં અહીંયા A1 પ્લસ A2 આપ્યું છે, પણ ઇન્ટેન્સિટીના ફોર્મમાં સપોઝ ક્વેશ્ચન બનાવેલો હોય તો મારે આવી રીતે આઈ મેક્સ અપોન આઈ મીન મળશે. હવે આનો એક હેલ્પ લઈને આપણે આગળ થોડું વિચારીએ. પ્રોબ્લેમ તમારો પૂરો થઈ ગયો છે, પરંતુ હું એમ લઈ લઉં કે એક ઇન્ટેન્સિટી I1 અપોન I2 એ 9:1 છે. ઓકે, તો વોટ ઇઝ ધ રેશિયો ઓફ મેક્સિમમ ઇન્ટેન્સિટી ટુ મિનિમમ ઇન્ટેન્સિટી? તો સીધી આપણે અહીં ફોર્મ્યુલા યુઝ કરી શકીએ, આઈ મેક્સ અપોન આઈ મીન ઇઝ ઇક્વલ ટુ રૂટ 9 મીન્સ 3, રૂટ 1 મીન્સ 1 અપોન રૂટ 9 મીન્સ 3 minus 1 whole square. So is equal to what you get? 4 upon 2 square, right? So this is 2 square. It means it is 4. તો અહીંયા જો 9:1 હતું તો અહીંયા શું માં રહ્યું? 4 આવ્યું. I1 upon I2 9:1, તો 9:1 હોય તો I max upon I mean કેટલું આવશે? 4:1 આવશે. કેમ આવશે? 4:1 આવશે. હવે ધારો કે I1 upon I2 કેટલું હોય? સોરી, I1 upon I2 હું લઈ લઉં છું 25:1. જનરલી એવી જ વેલ્યુ આપવામાં આવે કે કેલ્ક્યુલેશન તમારી ઇઝી થાય. તો અહીંયા મારું શું થશે જુઓ, 25 સ્ક્વેર રૂટ એટલે 5 પ્લસ 1, 5 minus 1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 6 upon 4 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 3, એટલે કે 9/4 આવું આવશે. તો તમે કોઈ પણ વેલ્યુ આપેલી હોય તો તમે આવી રીતે ઉલટી કેલ્ક્યુલેશન બી કરી શકાય. તમને સપોઝ યુ હેવ ગિવન આઈ મેક્સ અપોન આઈ મીન, અને તમને એવું પૂછવામાં આવે કે વોટ ઇઝ ધ રેશિયો ઓફ ઇન્ટેન્સિટી ઓફ બોથ ધ વેવ, તો મારે ઉલટી પ્રોસેસ કરવાની થાય. આઈ મેક્સ અપોન આઈ મીન આપ્યું છે, તો એની સાથે રિલેશન મારું આવડું આ થાય, તો આઈ કેન કન્વર્ટ ઇન ટર્મ્સ ઓફ I1 એન્ડ I2. કઈ રીતે આપણે કરીશું? તો પ્રોબ્લેમ તમારો પૂરો થયો, પણ આપણે જ્યારે એક ક્વેશ્ચન કરતા હોય તો વી થિંક ઇન ડિફરન્ટ એંગલ્સ. તો આઈ મેક્સ અપોન આઈ મીન ઇઝ ઇક્વલ ટુ શું છે? તો કે રૂટ I1 પ્લસ રૂટ I2 અપોન રૂટ I1 માઇનસ રૂટ I2. આ બાજુ સ્ક્વેર છે, અને હું સ્ક્વેર રૂટ કરી નાખું છું. ઓકે, આઈ વોન્ટ ટુ ફાઇન્ડ આઉટ રૂટ I1 એન્ડ રૂટ I2. મારે I1 I2 નો રેશિયો શોધવો, તો મારે કેવો થશે જુઓ. તો આનાથી હું શું કરું? 2 રૂટ I1 ઉપર એડ કરી દઉં છું, અપોન સબસ્ટ્રેક્ટ કરી કાઢું છું, 2 રૂટ I2 ઉપર એડ કરીશ, એટલે રૂટ I મેક્સ પ્લસ રૂટ I મીન અપોન રૂટ I મેક્સ માઇનસ રૂટ I મીન, આવું થશે. ધીસ ઇઝ કેન્સલ. તો હું આના પરથી I1 અપોન I2 શોધી કાઢું. રૂટ I મેક્સ એટલે કે 3 પ્લસ 2 એટલે કે 5, અને 3 માઇનસ 2, 5 માઇનસ 2 એટલે કે 3. રૂટ સોરી, આઈ મેક્સ કેટલું છે અહીંયા? ધીસ ઇઝ આઈ મેક્સ, એનું રૂટ કાઢી એટલે 3 આવશે, બરાબર.
3 plus 2 upon 3 minus 2. So this becomes 5 upon 1. ઈશ્યુ રૂટ I1 upon I2 એનો સ્ક્વેર કરી નાખીશ તો શું થશે મને? This is nothing but root I1 upon root I2. So what is I1 upon I2? Is equal to 25 S21. તો આમાંથી આપણે જોયું we got this value and from this we can get that value. એટલે આ ટાઈપના ક્વેશ્ચન્સ બહુ બધા પૂછાતા હોય છે, so be careful. અને એક વધારાની વાત તમને જે કરવાની છે આના આધારે, આમ તો મેં થિયરીમાં ડિસ્કસ કર્યું હતું પણ યાદ કરાવી દઉં, જેમ આ રેશિયો વધારે હશે ને એમ વિઝિબિલિટી વધારે હોય. મોર ધીસ રેશિયો મોર, અને મોર ક્યારે આવે? જો ઇન્ટેન્સિટી નજીકની હોય તો આઈ મિનિમમ 0 હોવું જોઈએ અને આઈ મેક્સિમમ હોય તો તમારે વિઝિબિલિટી વધારે. મેં તમને આ થિયરીવાળા ભાગમાં સમજાવેલું હતું. ઓકે, ધીસ વેલ્યુ should be greater so we can see that fringes very easily. Okay, find the ratio of intensity at 2 points in a screen in double slit experiment. Waves from 2 slits have path difference this much. તો અહીંયા અગર તમે you can see અહીંયા શું આપ્યું હતું? phase difference આપેલા હતા and here it is path difference. So first we convert path difference into phase difference. તો આપણી પાસે ફોર્મ્યુલા છે and we can apply it. Okay, so what is the path difference? 0. So phase difference is also 0. And if it is lambda by 4, then what is the path phase difference? Okay, 2 pi upon lambda into x. X is lambda by 4. So lambda is cancelled out, so it becomes pi by 2. Okay, so this is the phase difference at point, suppose I say P, and this is at point Q. હવે સિમ્પલ થઈ ગયું. IP upon IQ is equal to 4I0 cos square 5 by 2. So it is 0. સીધું કરી નાખું છું 4I0 cos square 5 by 4. So cos 0, as you know, it is 1. This is cancelled out. So 1 upon pi by 4 is 1 upon root 2 square. It is 2. So it is half. So IP upon IQ is equal to 1 by 2. આ એક સિમ્પલ મેથડથી પૂછેલો ક્વેશ્ચન છે. હવે થોડુંક આવું વિચારીએ આપણે કે ઇફ યુ સી ધ પેટર્ન, તો આવું તમને દેખાતું હોય છે. ઓકે, ઇન્ટેન્સિટી વર્સેસ ડિસ્ટન્સનો ગ્રાફ આપણે દોરીએ તો આવું આવે. હું હોરિઝોન્ટલમાં લઉં છું, એવું જરૂરી નથી. ધીસ ઇઝ યોર સેન્ટર મેક્સિમમ, ધીસ ઇઝ યોર સેન્ટર વન. ઓકે, ઇટ ઇઝ એટ x ઇક્વલ ટુ 0. યાદ આવી ગયું છે તમને. અને અહીંયા આગળ સ્લીટ છે. Here you have slits. One slit is here, other slit is here. તમને આવું મળશે વચ્ચેથી. ઓકે, તો અહીંયા ઇન્ટેન્સિટી કેટલી છે? 4I0. કેટલી છે ઇન્ટેન્સિટી? 4I0. X equal to, because you can see path difference is 0, તો અહીંયા path difference 0 હોય. અને બીજું path difference lambda by 4, intensity becomes half. તો આનાથી હાફ ક્યાંક અહીંયા થશે, અહીંયા ક્યાંક થશે, અહીંયા. ઓકે, તો આ ડિસ્ટન્સ ધારો કે મારે શોધવાનું થયું, તો કેટલું થાય એની આપણે વાત કરીએ. યસ, તો એવું કહી સપોઝ વોટ ઇઝ ધીસ ડિસ્ટન્સ, આ કેટલો ડિસ્ટન્સ ઇન્ટેન્સિટી હાફ થાય એવો ક્વેશ્ચન પૂછો કે ઇન્ટેન્સિટી I0 સેન્ટર પાસે હું કહી દઉં I0 ને 4I0, પણ મેક્સિમમ અહીંયા છે. ઓકે, તો ક્યાં ડિસ્ટન્સ ઇટ બીકમ્સ M મેક્સિમમ બાય 2. તો આ ડિસ્ટન્સ મારે શોધવું. આ પહેલું પોઈન્ટ છે, પછી બીજું તો મળવાનું છે. અહીંયા બી એક મળશે, અહીંયા બી મળશે, પણ ફર્સ્ટ પોઈન્ટ આ બાજુ છે, આ બી બાજુ છે. તો વોટ આઈ ડુ, આઈ ટેક ઇન્ટેન્સિટીની ફોર્મ્યુલા પહેલા તો આ મારે લેવી પડે કે I is equal to I max cos square 5 by 2. So you know this become I max by 2, then for 5 મળી જશે. From 5 you can calculate what is your path difference, and path difference એક વખત મળી જાય તો xd upon d is equal to path difference કરી કાઢશો એટલે મને શું મળશે? x મળશે. You know d, you know this d also.
ઇફ ન્યુમેરિકલ વેલ્યુ આપેલી હોય તો બરાબર એની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દેવાની, અધરવાઇઝ ફોર્મ્યુલાના ફોર્મમાં પૂછાય તો પણ એ મળી શકે. તો આ ખાસ તમને કહેવાનું કે ઉલટો ક્વેશ્ચન પૂછાય એ થોડુંક લેવલ એના એક લેવલ અપ ગયું. આ જે આપણે ડિસ્કસ કરીએ છીએ ટેક્સ્ટમાં આપેલો સોરી જે ક્વેશ્ચન ડિસ્કસ તો સિમ્પલ છે, પણ એ સિમ્પલ ક્વેશ્ચનનો યુઝ કરીને આગળનો કોન્સેપ્ટ કયો હોઈ શકે તો એ આવો હોઈ શકે. ઓકે, તો આવી રીતે જો પૂછે તો તમને ખબર પડવી જોઈએ કે ઇન્ટેન્સિટી આપેલી હોય તો યુ કેન કેલ્ક્યુલેટ 5 એન્ડ ફ્રોમ 5 યુ કેન કેલ્ક્યુલેટ વોટ ઇઝ ધ પાથ ડિફરન્સ, અને પાથ ડિફરન્સનું અહીંયા વેલ્યુ મૂકી દઈશ તો મને શું મળી જશે? એક્સ મળી જશે. ઓકે, તમે એંગલ બી શોધી શકો, આ જે એંગલ બનતો હોય ત્યાં આગળ એંગલ કેટલો હોય, તો આગળનું બધું વિચારીએ તો એવા બધા આન્સર આપણને આવી શકે. ઓકે, તો અહીંયા આગળ young experiment 6000 wavelength, then width is 2 millimeter. Calculate the fringe width if entire apparatus immersed in liquid. તો beta is given in air. તો બીટા લિક્વિડમાં મારે મીડિયમમાં જોતું તો લેમડા એમ કરવું પડે મારે. ધીસ ઇઝ મારે લેમડા ડી પોઈન્ટ ડી ઇઝ અવર ફોર્મ્યુલા. અને વોટ ઇઝ ધ રિલેશન લેમડા મીડિયમ અને લેમડા ઇન એર, તો આ રિલેશન છે. તો ધીસ ઇઝ નથિંગ but our beta in air. So beta in air upon mu. Simple formula છે અને simple calculation છે. So 6000 sorry 2 millimeter divided by 1.33 and 1.33 is 4 by 3. Okay, so it is 3 by 2 millimeter, 1.5 millimeter. See, there is no use of the wavelength. Wavelength નો કોઈ યુઝ જ ના આવ્યો. ના કન્ફ્યુઝ કરવા માટે જ હોય. ક્યારેક આવું બને કે આપણે સિમ્પલ જ હોય પણ આપણે બહુ લાંબુ વિચારવા જઈએ અને વી આર મેકિંગ ધ મિસ્ટેક્સ. ઓકે, હવે કદાચ આપણે એવું કરીએ કે વી નીડ સેમ બીટા ઇન મીડિયમ ઓલ્સો, તો મારે લેમડામાં ચેન્જ કરવો પડે. તો આપણે એવો ક્વેશ્ચન કે વોટ should be the wavelength. Well, I simply use symbol lambda so that width of fringe do not change in liquid with refractive index 1.33. સમજમાં આવ્યું? થોડોક આપણે એક લેવલ અપ ગયા. એવું કઈ વેવલેન્થ હોવી જોઈએ કે જેથી કરીને ડીપ કર્યા પછી પણ વિડ્થ ના બદલાય. સો લેમડા ડી અપોન ડી ઇન એર ઇઝ ઇક્વલ ટુ લેમડા ડી અપોન ડી ઇન મીડિયમ. ઓકે, બદલાતું નથી. સો ધીસ ઇઝ યોર ગિવન, ઇટ ઇઝ 2 millimeter on. ભાઈ આ બે 2 millimeter આવવું જોઈએ. This is cancel. So this is lambda in air and this is lambda in medium. So lambda in air is equal to lambda બદલાવાનું છે upon mu. This is new wavelength. Okay, so this is 6000 multiplied by mu, that is 1.33 is equal to lambda prime. So this is whatever you get, 6000 into 4 by 3, turn do, so it is 8000. So it means that if you use 8000 wavelength, angstrom wavelength, and even you immerse in the medium, તો જે width મળતી તેમાં કોઈ ફેરફાર થશે નહીં. તો ક્વેશ્ચન થોડો આપણે બદલી નાખ્યો. ઓકે, તો આ ટાઈપનો ક્વેશ્ચન હોય તો તમને ઇઝી છે, બહુ ડિફિકલ્ટ નહીં. મેં કીધું ક્લિક થવું જોઈએ, ક્લિક થવું જોઈએ. ઓકે, સો હિયર ઇન યંગના એક્સપેરિમેન્ટ છે. ધીસ ઇઝ સ્લીટનો ડિસ્ટન્સ સ્મોલ ડી આપ્યું છે 0.2. ઓકે, મિલીમીટર. સ્ક્રીન કેટલા દૂર છે? 1.5 મીટર. હિયર મિલીમીટર, ધીસ ઇઝ મીટર.
અને ડિસ્ટન્સ આપ્યું છે સેન્ટર બ્રાઇટ ટુ ફોર્થ ડાર્ક. તો પહેલા આવી ફિગર ટ્રાય કરી નાખશું. સેન્ટર મેક્સિમા, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. ફર્સ્ટ મિનિમા, સેકન્ડ મિનિમા, થર્ડ મિનિમા એન્ડ ફોર્થ મિનિમા. તો અહીંયાથી અહીંયા સુધી ડિસ્ટન્સ કેટલું હોય? બીટા, 2 બીટા, 3 બીટા એન્ડ ધીસ ઇઝ હાફ. સો ઇટ બીકમ્સ 7/2 બીટા. ઓકે, 7/2 બીટા is equal to 1.8 centimeter. 1.8 centimeter. So beta is equal to lambda capital D upon small d. તો lambda મારું આવું થશે. ઓકે, તો આને હું સિમ્પ્લિફાય કરું. So that answer will be in centimeter because I have converted small d ને મેં સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી દીધું છે અને વેવલેન્થ મારે કેલ્ક્યુલેટ કરવાની છે. કેપિટલ ડી જે હતું 150, 1.5 મીટર એને આપણે 150માં કન્વર્ટ કર્યું. તો આ જે આવશે એ તમારો આન્સર આવી જશે. અને એની જો આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એ આવે છે answer, you have to see it. તો એ 6.86 into 10⁻⁻7 મીટરમાં આવશે. સેન્ટીમીટર મીટરમાં કન્વર્ટ કરી નાખશે. ઓકે, કોઈ બી પૂછવામાં એંગ્યુલર બી પૂછી શકાય. આ અત્યારે એક્સ ડિસ્ટન્સ શોધવાનું કીધું તો પણ આપણે કરી શકીએ. વોટ ઇઝ ધ એક્સ, વોટ ઇઝ ધ એક્સ, યુ કેન ડુ કેલ્ક્યુલેશન ફોર દેટ ઓલ્સો. તો એ કેટલું થશે? 7.2 લેમ્ડા ડી અપોન ડી. હવે લેમ્ડાની વેલ્યુ અહીં સબસ્ટિટ્યુટ કરી દઈએ તો પછી મને શું મળે છે? અહીંયાથી અહીંયા સુધીનું ડિસ્ટન્સ કેટલું હશે તે. એંગલ શોધવાનું કે કદાચ. તો ધીસ ઇઝ યોર એક્સ અગેન, ધીસ ઇઝ યોર એક્સ એન્ડ ધીસ ઇઝ યોર ડી. ઓકે, તો આ મને થીટા મળી જાય. કઈ રીતે? tan થીટા ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન ડી. તો એક્સની વેલ્યુ મને ખબર પડી ગઈ, ઇટ ઇઝ ધીસ મચ. અને કેપિટલ ડી તો અમે તો શું આવશે? 7/2 લેમ્ડા અપોન ડી થઈ જશે ખરેખર. તો 7/2 લેમ્ડા ડી અપોન ડી ઇન્ટુ ડી. ધીસ ઇઝ કેન્સલ. તો once you know the lambda અને d આપેલા છે અને you can find the theta is equal to tan inverse 7/2 lambda upon d. તો આ બી એક ખ્યાલમાં રાખજો. ઓકે, તો આ ટાઈપના બહુ સિમ્પલ ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. એટલે a slit of width d is illuminated by a red light of wavelength 6500 angstrom. For what value of d will the first minimum falls at an angle of diffraction 30 degree and first maximum falls at an degree 30 degree. Okay, તમારે d અલગ અલગ શોધવાના છે. So in diffraction if you see, so this is your central bright. Okay, this is central bright and then this is minima, then maxima, then again minima and maxima. Intensity any decrease થતી જાય. Okay, so this is your 30 degree. ક્યાં આગળ 30 degree આવશે? મિનિમા. કયું મિનિમા? ફર્સ્ટ મિનિમા. So this is your 30 degree. This is capital D, this is X you can say. Now અહીંયા આપણે એક approximation use કરતા હોઈએ છીએ. This is also theta. અને આ કેટલું હોય? તો અહીંયા D હોય. So this is for first minimum condition. So D sin theta is equal to n lambda. Here n is equal to 1 and therefore sin theta is equal to lambda upon D. આ થીટા ના થીટા સેમ તો લે કે થીટા ઇઝ સ્મોલ, પણ એ એપ્રોક્સિમેશન આપણે કરવું પડશે. ઓફકોર્સ there is a little bit difference between tan theta and sin theta. તેમ છતાં with this help only you can solve this problem. So we know the lambda, we calculate d, we know the lambda upon sin theta. Lambda is equal to 6500 angstrom divided by sin 30. So is equal to half. So we get 13000 angstrom. So
13,000 into 10 raised to minus 8 centimeter. I can remove this 4 point, so it becomes 1.3, 1, 2, 3, 4 into 10 raised to minus 4 centimeter. Okay, so this is the answer. Now one more thing is same question છે એમાં D એવો હોવો જોઈએ, we get first maxima. So અહીંયા આગળ, now this is 30 degree, okay, and this is 30 because we change the wavelength. 30 અહીંયા હોય 30 અહીંયા હોય એવું ટ્રુ નથી, અહીંયા કંઈ જુદો એંગલ આવે, પણ વેવલેન્થ ચેન્જ કરીને હું આ જે છે એ શિફ્ટ કરીને અહીંયા લાવવાનું છે, તો શું થશે? So what is the condition for the maxima? So okay, d sin theta is equal to n plus half lambda, n plus half lambda. So n is equal to 1, so 3 by 2 lambda, and therefore is equal to d sin theta. So again you can calculate d 3 lambda by 2 d. So you can calculate, it comes out, put the lambda 6500 angstrom, sorry, sin 30 is half. તો એનો આન્સર આવશે મારી પાસે 1.95 into 10 raised to minus 4 સેન્ટીમીટર. બી કેરફુલ, તમને ઓપ્શન કેમાં આપ્યા છે એ ચેક કરવાના, ઘણા નાની મિસ્ટેક કરે છે, એમાં આવી એક મિસ્ટેક પણ આવી જાય છે. ઓકે, determine the angular separation between central maximum and first order maximum of the diffraction pattern due to a single slit of width this much and wavelength is other. So જે આપણે અહીંયા ફિગર ડ્રો કરી તે મુજબ જ, like this only. Okay, here is the, I say center maxima. I draw horizontal, and this is your central maxima, this is your first maxima, this is your first minima, this is your second minima. Okay, so angular separation means this angle, so actually I have to use tan theta. So tan theta is equal to, as we know, x upon capital D. So what is x? So from here to here, તો એ કેટલું હશે? તો x equal to જે આપણે અહીંયા જોયું ને, તો આ કેટલું હોય? તો કે lambda d upon d, and this is half lambda d upon d, so it becomes 3 by 2 lambda d upon d. આના પરથી પણ કહી શકાય ફોર્મ્યુલાની મદદથી, મેક્સિમાની ફોર્મ્યુલાની મદદથી, n is equal to 1, so it is 3 lambda by 2, and this is sin theta. Okay, so we can, yes, write this. So theta મારે જોઈએ છે, so theta is equal to tan theta is equal to, આમ તો actually tan inverse માર્ક લેવાનું, પણ એની વેલ્યુ ખૂબ નાની થતી હોય તો I can use tan theta is equal to theta, otherwise I have to see inverse. So 3 by 2 and lambda is equal to, this d is cancelled out, yes, lambda is 5890 into 10 raised to minus 10 meter divided by small d is 0.25 millimeter converted into centimeter, sorry meter. તો આનો આન્સર જે આવશે એ મારી પાસે રેડિયનમાં આવવાનું છે, અધરવાઇઝ જો મને ડિગ્રીમાં પૂછવું હોય તો મારે ઇન્વર્સ જોવો પડશે, અથવા I have to convert radian into degree. આ જે આવશે 3.5 અરાઉન્ડ 10 raised to minus 3 રેડિયન, પણ જો ડિગ્રીમાં કન્વર્ટ કરવું હોય તો મારે શું કરવું? I have to multiply with 180 degree divided by pi. તો એમ કરીને બી કરી શકાય, અહીંયાથી ઇન્વર્સ જોઈને પણ કરી શકાય. મોટા ભાગે આવા પ્રશ્નો લોગ ટેબલની જરૂર પડે એવા ક્વેશ્ચન હોતા નથી. તો ડોન્ટ વરી ફોર ધેટ. તો આવી રીતે સેપરેશન બી પૂછી શકાય. લિનિયર હોય તો આવું થાય, પણ એંગ્યુલર કહેતા આવું થાય. એ બી કેરફુલ. વર્ડ કયો યુઝ છે અને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કઈ કોણ સા વર્ડ યુઝ કિયા, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. અને સ્ટુડન્ટ્સ આર ગુડ સ્ટુડન્ટ ઓલ્સો મેકિંગ મિસ્ટેક બીકોઝ દે આર નોટ લુકિંગ દેટ પ્રોપર વર્ડ. એ જે તમને એક કહીએ ને
કે એ પંચિંગ હોય પોઈન્ટ એ વર્ડ ઉપર અને એમાં આપણે મિસ્ટેક કરી જતા હોઈએ છીએ. Calculate the resolving power of this telescope. Assume the diameter of the objective lens is 6 cm and the wavelength uses 540 nanometer. તમારે શું વિભેદન શક્તિ શોધવાની છે. ઓકે 6 સેન્ટીમીટર. તો આપણી ફોર્મ્યુલા છે તમને યાદ હશે કે d theta is equal to 1.22 lambda upon d, where d is the diameter or aperture. યાદ રાખો એપર્ચર. જો 6 સેન્ટીમીટર ડાયામીટર નહીં પણ 6 સેન્ટીમીટર ડાયામીટરનો લેન્સ છે તો ડાયામીટર ઇટસેલ્ફ યોર એપર્ચર, પણ તમને લેન્સ આવો આપેલો હોય તો મારે એટલો જ લેવાનો છે. તો આવી મિસ્ટેક થવાની પૂરી શક્યતા છે. બી કેરફુલ. અને 1 d theta is called resolving power. So d is upon 1.22 lambda. So we put all this value. What is capital D? The capital D is 6 centimeter into 10 raised to minus 2 meter divided by 1.22 and wavelength is 540 nanometer multiplied by 10 raised to minus 9. So whatever is there, 9.1 into 10 raised to 4. This is your answer of resolving power of telescope. See, more the value, you get more distinct this picture or image. એટલે આટલા નાના એંગલને જેમ નાનો એંગલ હશે તો એમ વધુ સારું આપણું રિઝોલ્વિંગ કહેવાય. જેમાં નાનું એંગલ હશે એમ તમારો પાવર કેવો હશે, વધારે આવશે. તો આને જો મારે વધારવું, ઇફ યુ વોન્ટ ટુ ઇન્ક્રીઝ ધીસ વેલ્યુ ધેન લેમ્ડા મસ્ટ બી લાર્જર અને ઓર ડી મસ્ટ બી લાર્જર. આ મારે વધારવું છે તો અમારું સ્મોલર હોવું જોઈએ. સોરી, ધીસ મસ્ટ બી સ્મોલર એન્ડ ધીસ મસ્ટ બી લાર્જર. એટલે કે લોઅર વેવલેન્થમાં ટુ સી એની ડિસ્ટિંક્ટ ઓબ્જેક્ટ ઇઝ ગુડ દેન ધ હાયર વેવલેન્થ. બરાબર. તો આના પરથી એવા ક્વેશ્ચન બી આપણે પૂછી શકીએ. થેન્ક યુ વેરી મચ.